કેમાય કંપનીનું ટ્રીમર એકદમ મસ્તીનું પ્રીમિયમ વસ્તુ છે અને આના જો આધું બધું સેટઅપ આપેલું છે 1 2 3 4 5 6 જેવા ફરમાં આપેલા છે અને આ એનું ચાર્જિંગ કરવા માટેનું સાથે આપેલું છે પ્લસ આ સફાઈ કરવા માટેનું આપેલું છે મસ્તીની વસ્તુ છે પ્રીમિયમ અત્યારે આની સેલ કરેલો છે સારી ઓફરમાં નાખેલું છે મિત્ર તમને કેટલામાં આપ્યું છે 600 રૂપિયામાં એકદમ સસ્તું આટલું સસ્તું ને વસ્તુ કેવી છે સારી છે ને બરોબર દેખી લો વસ્તુ એકદમ પ્રીમિયમ છે માર્કેટ ભાવ તમને મળી રહેશે મતલબ કે 1000 રૂપિયાનો તારે આનો ભાવ ચાલે છે એ જ ભાઈને આપી દીધું છે માત્ર 600 રૂપિયામાં ને આ ભાઈને એક મસ્તીનું નેકબેન્ડ આપ્યું છે કેટલા મિત્ર આપ્યું છે ખાલી 150 સરસ કહેવાય આટલી મસ્તીની વસ્તુ નોઇસ કંપનીની વસ્તુની 500 રૂપિયાની વસ્તુનું માત્ર 150 રૂપિયા ભાઈને મળી ગયું છે આવી ઓફર તમે બી લાભ લો।